છસદરના ગોખલાણા રોડ પર આવેલ ખાનગી હેન્ડીક્રાફ્ટના કારખાનામાં વિકરાળ આગ લાગતા લાખો રૂપિયાનો માલ સળગતા ફાયરથી આગ કાબૂમાં લેવાઈ. છસદરના ગોખલાણા રોડ પર આવેલ રામેશ્વર નગરમાં ખાનગી હેન્ડીક્રાફ્ટના કારખાનામાં વિકરાળ આગ લાગતા ત્યાંના રહીશ અને પૂર્વ પાલિકા પ્રમુખ ભરતભાઈ ચાણાણને માલિક દ્વારા જાણ કરાઈ કે મારા કારખાનામાં આગ લાગી છે તો ફાયરને જાણ કરો. ત્યારે ભરતભાઈ છાયાણીએ ફાયરને જાણ કરતા તરત જ ફાયરની ગાડી અને તેમનો પૂરો સ્ટાફ સાથે ઘટના સ્થળે પહોંચતા જે ફાયર દ્વારા પાણીનો મારો ચાલુ કરતા આગ કાબૂમાં ન આવતા તરત જ ગોંડલ ફાયર સ્ટેશન ટેલિફોનિક જાણ કરતા થોડા જ સમયમાં ફાયરની ગાડી આવી પહોંચતા જસદણ અને ગોંડલની બંને ફાયરથી પાણીનો મારો ચાલુ કરતા આગ બપોરના 12 કલાકે કાબૂમાં આવેલ છે અને આ અતિ વિકરાળ આગથી આડોશ પાડોશમાં નાસભાગ મચી જવા પામી હતી. 6:45 સૌ વહેલી સવારે પૂર્વ પ્રમુખ ભરતભાઈ છાયાણી તરફથી અમને ફાયર વિભાગને મેસેજ મળેલ કે ગોખલાણા રોડ રામેશ્વર નગરમાં 4 માળનું એક પટારીના કારખાનામાં વિકરાળ આગ લાગેલ છે. એટલે અમે તુરંત ફાયર સ્ટાફ સાથે 2 વાહન સાથે આગને કંટ્રોલ કરવા ઘટના સ્થળે પહોંચેલ. પરંતુ 8 થી 9 વાગ્યા સુધી સખત મહેનત બાદ પણ આગ કંટ્રોલમાં ન આવતા અમે ગોંડલ ફાયર વિભાગને જાણ કરી અને એનું પણ ફાયર વાહન બોલાવી લીધું. અત્યારે આગ સંપૂર્ણ કંટ્રોલમાં છે. આગમાંના હિસાબે હેન્ડીક્રાફ્ટની વસ્તુમાં મોટી નુકસાની થયેલ છે, જે હકીકત છે. મારું નામ પ્રતાપભાઈ સોલંકી, ફાયર ઇન્સ્પેક્ટર, જસદણ ફાયર વિભાગ. સવારે અંદાજે 6:45 મને મારા સરને કીધું કે બાજુમાં આગ લાગી છે, તો તાત્કાલિક ફાયર ફાઇટરને ફોન કર્યો. એટલે મેં તાત્કાલિક ફાયર ફાઇટરના ઇન્સ્પેક્ટર ઋષિ સોલંકીને જાણ કરી અને તરત જ બંને ફાયર ફાઇટરો લઈ અને અહીં આવી અને તરત આગ કાબૂમાં લેવા માટે તનતોડ મહેનત કરેલી. પરંતુ આ 2 ફાયર ફાઇટરથી આગ કાબૂમાં આવી શકશે નહીં એવું એમને જાણ કરતાં તરત જ ગોંડલ ફાયર ફાઇટરને જાણ કરી અને ગોંડલથી પણ ફાયર ફાઇટર અત્યારે આવી ગયું છે અને આગ સંપૂર્ણ કાબૂમાં આવી ગઈ છે. આ અત્યારે અહીંયા જસદણ PI, PSI અને મામલતદાર પણ હાજર છે, સાથે સાથે નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, ઉપપ્રમુખ પ્રતિનિધિ અને નગરપાલિકાની ટીમ પણ અત્યારે હાજર રહી અને કાર્યવાહી કરી રહી છે. ઘટના દુઃખદ છે, કારણ કે આનો જે કેટલા અંદાજે નુકસાન થયું છે અંદાજ અત્યારે આપણે આકારી ન શકીએ એવું, કારણ કે ગ્રાઉન્ડ ફ્લોર પ્લસ 3 માળ, ત્રણેય માળમાં આ તૈયાર માલ, કાચો માલ બધું ખૂબ જ મોટી કિંમતની વસ્તુઓ પડી હતી. પરંતુ અત્યારે તો આપણે એની આકારણી પણ ન કરી શકીએ એવી મોટી આગથી નુકસાની થઈ છે. ભરતભાઈ એલ છાયાણી, પૂર્વ પ્રમુખ નગરપાલિકા જસદણ. ઉપેન્દ્ર તેરૈયા, KTV ન્યૂઝ, જસદણ.